હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ કુકિંગ ફૂડિંગ. તો આજે આપણે બનાવશું ખજૂર બિસ્કિટ રોલ. જો નાનાથી માંડીને મોટા સુધી બધાને ભાવે એવા ખજૂર બિસ્કિટ બન્યા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત લેયર બન્યા છે અને એકદમ સોફ્ટ બન્યા છે. તો આવી રીતે તમે પણ બનાવો અને બાળકોને ખુશીથી ખાશે, કેમ કે બાળકોને ખજૂર ભાવતો નથી. જો તમે આવી રીતે બિસ્કિટ રોલ બનાવશો તો એ તમને સામેથી માગીને પણ ખાશે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, આપણે એક પેન લેવાનું છે. એમાં ખજૂર છે, આ 500 ગ્રામ ખજૂર છે. એકદમ મેં ધોઈ અને એકદમ કોરો કરી અને મેં ઝીણો સુધારી લીધો છે. હવે આપણે એને ઘી મૂકી અને શેકવાનો છે. આ તમે કાળો ખજૂર આવે છે એ પણ લઈ શકો છો અને આ લાલ ખજૂર પણ લઈ શકો છો. બે ગમે તે ચાલે છે, બેમાંથી. હવે આપણે એમાં 2 ટેબલ સ્પૂન ઘી એડ કરવાનું છે અને આ ખજૂર છે એ આપણે એમાં એડ કરવાનો છે. એકદમ ઝીણો સુધારી લીધો છે. ફ્રેન્ડ્સ, ધોઈને જ લેવાનો ખજૂર, કેમ કે એમાં ધૂળ હોય છે, કચરો હોય છે. એકદમ ધોઈ અને એને એકદમ કોરો કરી અને સુધારી લેવાનો છે, બી કાઢીને. તો આપણે બધું મિક્સ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, મેં આજે તમને એક સરસ ટિપ્સ આપી છે કે તમે ખજૂર જ્યારે બનાવો ત્યારે તમારે સુધારવાનું. જો વહેલા સુધારશો તો આપણું ખજૂર સુકાઈ જશે. એ ખાસ મેં ટિપ્સ તમને આપી છે. તો મારે આજની આ ટિપ્સ છે. હવે બધું મિક્સ કરી લઈએ. જો તમારે નો એ મિક્સ થતો હોય તો તમે આવી રીતે સ્પેચ્યુલાથી એવી રીતે કાપી શકો છો. જો એકદમ કડક હોય અને જો પેકેટમાં એકદમ સુકાઈ ગયેલો આવ્યો હોય તો તમે મેશરથી મેશ કરી શકો છો. પણ જેમ બને પોચો ખજૂર જ લેવો. આવી રીતે એકદમ મિક્સ કરી લેવાનો છે. જો તમને એવું લાગે તો થોડું તમે એમાં દૂધ પણ એડ કરી શકો છો પોચો કરવા માટે. પણ આપણે આમાં મલાઈ એડ કરવાની છે. તો મેં 1 વાટકો મલાઈ લીધી છે. જો તમે માવો હોય તો માવો પણ એડ કરી શકો છો. તમે 1 કે 2 ચમચી મલાઈ એડ કરી શકો છો. અને જો માવો હોય તો માવો પણ એડ કરી શકો છો. પણ માવો એડ કરવાથી તમને પેંડાનો ટેસ્ટ આવશે, ખજૂરનો ટેસ્ટ નહીં આવે. એટલે મેં આ માવો એડ કરતી નથી, ખાલી મલાઈ જ એડ કરું છું. હવે આપણે બધું મિક્સ કરી દઈએ. મલાઈ એડ કરવાથી એનો ટેસ્ટ પણ સરસ આવે છે અને એમાં ઘી પણ છૂટે છે અને મલાઈનો સુગંધ પણ મસ્ત આવે છે ખજૂર બિસ્કિટ રોલમાં. તો આવી રીતે બધું મિક્સ કરી લેવાનું છે. એકદમ મિક્સ થઈ જાય અને પેન છોડવા મળે એટલે આપણું બેટર રેડી છે. ખજૂર એકદમ ફ્રેન્ડ્સ બહુ હેલ્ધી છે અને આપણે શિયાળામાં ઠંડી ઋતુ હિસાબે આપણે ગરમાળો પણ આપે છે. અને ખજૂર આપણે હિમોગ્લોબિન વધારે છે અને હાઈ ફાઈબર પણ આ તમને વધારે છે. એટલે ખજૂર ખાવો બહુ જરૂરી છે. તો હવે આપણું બેટર રેડી છે. થોડુંક આપણે થાળીમાં પોળું કરી દઈએ. ઠરી જાય, બહુ ગરમ હોય છે. આવી રીતે થોડું પોળું કરી દેવાનું. થોડું ઠંડુ થાય પછી આપણે એમાં બોલ્સ વાળી અને નાની નાની પૂરી થેપલી વણવાની છે. હાથેથી જ કરવાની છે. તો આપણું ઠરી ગયું છે, થોડું ગરમ છે, ત્યાં આપણે બોલ્સ વાળી અને નાની નાની થેપલી વાળી લઈએ. આવી રીતે હાથેથી થેપલી વાળવાની છે. અને ફ્રેન્ડ્સ, આપણે મેરીગોલ્ડ બિસ્કિટ લેવાના છે. આવી રીતે મેરીગોલ્ડ બિસ્કિટ લેવાના છે અને એની સાઈઝની જ આપણે પૂરી બનાવવાની છે, થેપલી. એટલે બહાર પણ ના નીકળે અને સેમ માપરે. એટલે આવી રીતે આપણે અંગૂઠાની મદદથી થેપલી વાળી લેવાની છે અને માપી લેવાની કે જો આપણી બરાબર પરફેક્ટ બિસ્કિટના માપની થાય પછી આપણે એના ઉપર રાખી દેવાની છે. બિસ્કિટ ઉપર રાખી દેવાનું છે અને નીચે આપણે ખજૂરનું લેયર રાખવાનું છે. આવી રીતે આપણે એકદમ સરસ રીતે પેક કરી દેવાની. પાછી આપણે એવડી થેપલી બીજી કરવાની છે. હવે બિસ્કિટની ઉપર મૂકવાની છે. તો આવી રીતે આપણે એના 3 લેયર કરવાના છે બિસ્કિટના. તમે 4 પણ કરી શકો છો અને 2 પણ કરી શકો છો. તમારા મનપસંદ તમે કરી શકો છો લેયર. અને બિસ્કિટ જેવડી છે એવડી જ આપણે થેપલી કરવાની છે સાઈઝ પ્રમાણે. જો તમે જાડી કરશો તો લેયરમાં તમારું ખજૂરનું બેટર જાડું લાગશે. જેટલી થીક બિસ્કિટ છે એટલે તમારે થેપલી કરવાની છે ખજૂરની. આવી રીતે તમારે આવી રીતે કરી લેવાની છે. આપણે 3 પૂરી કરવાની છે ખજૂરમાંથી અને ચોથી પૂરી છે એ આપણે મોટી કરવાની છે.
જેથી આખા ત્રણેય અને લેયરમાં આપણે પેક થઈ જાય, કવર થઈ જાય. એ માટે આપણે મોટી પૂરી કરવાની છે એક. તો આપણે મોટી પૂરી કરી લઈએ. તો આવી રીતે મોટું એક બોલ્સ બનાવવાનો છે. આવી રીતે જો ઓછું લાગે તો તમારે વધારે આવી રીતે લઈ લેવાનું અને એકદમ સરસ મોટી પૂરી થેપલી વણી લેવાની છે. આવી રીતે હાથેથી થેપી લેવાની છે અને આખું કવર થઈ જાય એવડી મોટી આપણે થેપલી કરવાની છે. અને બિસ્કિટ 3 છે એના ઉપર આપણે કોટિંગ કરી લેશું. તો આવી રીતે આપણે ઉપર રાખી અને ત્રણેય બિસ્કિટના લેયરમાં પેક કરી દેવાની છે. ઉપર કવર થઈ જવું જોઈએ. આવી રીતે જો ક્યાંક બિસ્કિટ દેખાતું હોય તો તમે ખજૂરનું પાછું બેટર લઈ અને તમે ફિટ કરી શકો છો. બિસ્કિટ દેખાવું ના જોઈએ એનું ખાસ ધ્યાન રાખવાનું. આવી રીતે એકદમ સરસ શેપ આપી દેવાનો છે બિસ્કિટનો. જો બિસ્કિટ દેખાડતું હોય તો આવી રીતે તમે થોડુંક બેટર લઈ અને ખજૂરનું અને તમે એને પેક કરી શકો છો. અને એકદમ સરસ રીતે શેપ આપી દેવાનો છે. આવી રીતે પેક કરી દેવાનું છે. અને નીચે આપણે પાટલીમાં અથવા ડીશમાં તમે આવી રીતે રોલ કરી શકો છો. એટલે આપણું એકદમ સરસ રીતે શેપ આવી જાય. આવી રીતે આપણે બધી જ પૂરી કરી લેવાની છે અને બધા આપણે રોલ કરી લેવાના છે. અને આ છે ટોપરાનું ઝીણું ખમણ છે, એનામાં આપણે રગ દોડવાનું છે. જે આપણે રોલ્સ બનાવ્યા છે એમાં આપણે આવી રીતે અંદર કોટિંગ કરી લેવાનું છે અને આવી રીતે ઉપર બધું લગાવી દેવાનું છે. ફ્રેન્ડ્સ, તમે આમાં સૂકા મેવાનું પણ કોટિંગ કરી શકો છો. કાજુ, બદામ, પિસ્તાને પાવડર કરી અને તમે ખજૂરમાં પણ એડ કરી શકો છો, ડ્રાયફ્રૂટ, અને આવી રીતે કોટિંગ પણ કરી શકો છો. પણ મને ટોપરાનું કોટિંગ ગમે છે એટલે હું ટોપરાનું કોટિંગ કરું છું. આવી રીતે બધા જ આપણે રોલ્સ કરી લેવાના છે. તો બધા રેડી છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા 500 ગ્રામ ખજૂરમાંથી આપણા 8 રોલ્સ તૈયાર થયા છે. હું કટ કરીને બતાવું. તો ફ્રેન્ડ્સ, આપણે એને પીસીસ પાડી લઈએ. એકદમ સરસ નાઇફથી આપણે કટિંગ કરી લેવાનું છે. જો તમારો ખજૂર ઢીલો હોય બેટર તો તમે થોડી વાર ફ્રીજમાં પણ રોલે રાખી શકો છો. અને નો કડક હોય તો કંઈ જરૂર નહીં, તમે આમ નામ પણ પીસ પાડી શકો છો. તો આપણે આવી રીતે ચેક્સમાં આપણે કટિંગ કરી લેવાનું છે. આવી રીતે પણ કટ કરી શકો છો તમે ફ્રેન્ડ્સ. વાવ ફ્રેન્ડ્સ, મસ્ત લેયર બન્યા છે ને, કેવા સરસ બન્યા છે. એકદમ સરસ બિસ્કિટ જેટલા જ આપણે ખજૂરનું લેયર પણ એટલું જ છે સેમ. અને એકદમ સરસ લુક લાગે છે ને, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવું બન્યું છે ને. તો તમે પણ ઘરે બનાવો. તો ફ્રેન્ડ્સ, આવી રીતે તમે પણ ઘરે બનાવો છો, તમારા બાળકોને, વડીલોને બધાને ખવડાવી શકો છો. બાળકો જોઈને પણ હોશેથી ખાશે. તો આપણે સર્વિંગ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે તમે રોલ મૂકી શકો છો. તમે અલગ અલગ શેપમાં પાડી શકો છો પીસીસ. અને આવી રીતે આપણે એને સર્વિંગ કરવાનું છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા પીસીસ પડ્યા છે. લેયર પણ સરસ પડ્યા છે અને એકદમ ક્રિસ્પી બન્યા છે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે પીસીસ મેં કર્યા. બીજી રીતે તમને બતાવું કે તમે આમ પણ પીસીસ કરી શકો છો બિસ્કિટ જેમ. એ પણ એકદમ સરસ બને છે. તમારા બાળકોને એ બહુ જ ગમશે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ એકદમ શુગર ફ્રી છે. આમાં મેં નથી ખાંડ એડ કરી, નથી કે ગોળ એડ કર્યો, તો એ પણ એકદમ સરસ ટેસ્ટ બન્યા છે. એકદમ સ્વીટ છે કેમ કે આપણે ખજૂર ઓલરેડી સ્વીટ છે એટલે મેં આમાં ખાંડ એડ કરી નથી. અને હેલ્ધી છે, તમે કોઈ પણ ખાઈ શકે છે. અને એકદમ શુગર ફ્રી બન્યા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ બન્યા છે. અને એકદમ બિસ્કિટ છે એટલે એકદમ ક્રિસ્પી બન્યા છે. લુક પણ એકદમ સરસ આવે છે. તો આઈ હોપ તમને આ ખજૂરના રોલ બિસ્કિટ એમાં હશે. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ ફ્રી છે. બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. થેન્ક યુ.